હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે। તો આજે હું તમારી સાથે શેર કરીશ સુરતના ફેમસ વાટી દાળના ખમણ, જે આપણે પરફેક્ટ માપ સાથે આજે બનાવીશું, જેથી આપણા ખમણ પણ માર્કેટ જેવા જ પોચા અને જાળીદાર બનશે। તો તેની માટે મેં એક વાટકી ચણાની દાળ લીધી છે, તેને 3 થી 4 કલાક પહેલા પલાળી રાખી હતી। હવે તેનું બધું પાણી નીકાળી હવે તેને આપણે પીસવા માટે લઈશું। મેં આ વાટકીના માપથી આ ચણાની દાળ લીધી છે। પલાળ્યા પછી આપણી દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે। હવે તેને આપણે પીસી લઈશું મિક્સર જારની અંદર। જો તમારી ચણાની દાળ વધારે લેતા હોય તો તમારે અડધી અડધી કરીને પીસવાની છે, પણ એક વાટકી જેટલી દાળ તો અંદર આવી જ જશે, એટલે હું બધી જ દાળ અંદર એડ કરી દઉં છું। હવે તીખાસ માટે આપણે 4 લીલા મરચાં એડ કરવાના છે। તમે તીખાસ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો। એક આદુનો કટકો એડ કરી દઈશું આ રીતે કટિંગ કરીને। થોડી હળદર પાવડર એડ કરીશું। હિંગ એડ કરીશું ચપટી। આ સાકર છે, જેને મેં વાટીને રાખી છે, 2 ચમચી સાકર એડ કરવાની છે। તમે ખાંડ બી યુઝ કરી શકો છો। લીંબુના ફૂલ એડ કરીશું, અડધી ચમચી કરતાં પણ ઓછા લીંબુના ફૂલ એડ કરવાના છે। 1 ચમચી મીઠું એડ કરીશું અને સૌપ્રથમ આપણે પાણી વગર એને પીસી લઈશું અને પછી થોડું થોડું પાણી એડ કરી અને આ રીતે ખીરું આપણે પીસી લેવાનું છે। આપણે ખીરાને એકદમ ફાઇન લીસું પીસવાનું છે, દરદરું નથી પીસવાનું। હવે આપણે આ ખીરાને એક જ ડાયરેક્શનમાં ફેરવીશું, જેથી આપણા ખીરાની અંદર હવાના કણ ભરાશે। પાંચ મિનિટ સુધી આપણે એક જ ડાયરેક્શનમાં તેને હલાવીશું। હવે ધીરે ધીરે આપણા ખીરાનો કલર ચેન્જ થવા લાગ્યો છે। હવે એક પ્લેટ લઈ લઈશું, તેની ઉપર આપણે તેલ લગાવી દઈશું। હવે આ ખીરાની અંદર આપણે એક ઈનોનું પાઉચ એડ કરવાનું છે। હવે તેને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે 2 ચમચી જેટલું ઉપર પાણી એડ કરીશું। હવે ફરીથી તેને એક જ ડાયરેક્શનમાં હલાવી લેવાનું છે, જેથી આપણું ખીરું એકદમ સરસ ફૂલી જશે। આપણું ખીરું ફૂલીને રેડી છે। હવે તેને પ્લેટની અંદર લઈ લઈશું। મેં ઢોકળિયાની અંદર પાણી ઓલરેડી ગરમ થવા માટે મૂકી દીધું છે। તમારે પહેલેથી જ પાણીને ઉકળવા માટે મૂકી દેવાનું છે ઢોકળિયામાં। જો પાછળથી મૂકશો તો તમારા ખમણ બરોબર ફૂલશે નહીં। સરખું કરી લઈશું ખમણના ખીરાને। આ રીતે 1-2 વખત ટેપ કરી લઈશું અને હવે તેને ઢોકળિયાની અંદર બફાવા માટે મૂકી દઈશું ખમણને। ઢાંકી અને 10 મિનિટ માટે હાઈ ગેસ ઉપર આપણે બફાવા માટે મૂકીશું। હવે આપણા ખમણ બનીને રેડી છે, આપણે ચેક કરી લઈશું। ચાકુ આપણું ક્લીન આવ્યું છે, મતલબ આપણા ખમણ બફાઈને રેડી છે। તેને ઠંડા થવા માટે મૂકી દઈશું। આપણા ખમણ ઠંડા થઈ ગયા છે, 10 મિનિટ થઈ ગઈ છે। હવે તેને આપણે કટ લગાવી દઈશું। તમારે ખમણને ઠંડા કર્યા પછી જ તેને કટ લગાવવાના છે। આ રીતે ઊભા અને આડા આપણે કટ લગાવી દઈશું।
ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, આપણા ખમણ કેટલા સરસ જાળીદાર અને પોચા બન્યા છે. ખૂબ જ સરસ એવી જાળી પડી છે આપણા ખમણની અંદર. તેનો વઘાર કરી લઈશું. તો તેની માટે મેં 2 ચમચી તેલ લીધું છે. તેની અંદર 1.5 ચમચી જેટલી રાઈ એડ કરીશું. થોડીક હિંગ એડ કરીશું, ચપટી જેટલી. હવે આ 3 નંગ લીલા મરચાં છે જેને મેં મોટા મોટા કટિંગ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. મરચાંના ભાગનું ચપટી મીઠું એડ કરવાનું છે. હવે આ કટિંગ કરીને રાખેલા ખમણ અંદર એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું ખમણને વઘારની સાથે. આપણા ખમણ બનીને રેડી છે. બરોબર હલાવી લઈશું. હવે આપણે ખમણ સાથેની ચટણી બનાવીશું. તો તેની માટે મેં 100 ગ્રામ ધાણા લીધા છે, જે દાંડી સાથે લીધા છે. 3 નંગ લીલા મરચાં લીધા છે, જેને મોટા મોટા કટિંગ કરી લઈશું. 1 કટકો આદુનો લીધો છે, જેને પણ કટિંગ કર્યો છે. અડધી ચમચી જીરું એડ કરીશું. અડધી ચમચી મીઠું એડ કરીશું. હવે આપણે આ ખમણ બનાવ્યા છે તેમાંથી 2 કટકા આ રીતે મોટા તોડીને અંદર એડ કરી દઈશું. 1 લીંબુનો રસ નીચોવી લઈશું અંદર. 2 ચમચી ખાંડ એડ કરીશું. થોડુંક પાણી એડ કરી અને તેને ફાઇન પીસી લઈશું આપણે. જો તમારી જોડે ફુદીનો હોય તો અંદર એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણા ખમણ બનીને રેડી છે. મેં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. જો ફ્રેન્ડ્સ, આપણા ખમણ કેટલા સરસ બન્યા છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.